बर्थडे जन्मदिवस हर कोई व्यक्ति पोताना जीवन में जन्मदिवस की उजवणी करते हुए छे। अरे बर्थडे सेलिब्रेट करवा तो लोको केटलीय प्लानिंग अने केटलाय रुपियाना खर्चा आँखना पलकवार में करी लेता हुए छे। पण विचार जो के जन्म वक्ते आपणा में एवा तो कया गुणों हता, आपणा व्यक्तित्व में एवी तो कई विशिष्टता हती के ते दिवस ने आपणे दर वर्षे आटला थाटथी उजवा लायक मानीए छीए। आनी सामे तीर्थंकरो के जेना जन्मदिवस ने आपणे जन्मदिवस नहीं, अरे जन्म जयंती पण नहीं, परंतु जन्म कल्याणक कहीए छीए। तो शुं तमे क्यारे विचार्युं छे के शा कारणे तीर्थंकरना जन्मदिवस ने ज जन्म कल्याणक कहेवाय छे અને બીજા કોઈના પણ જન્મદિવસને નહીં? આવું શા માટે? અરે જન્મ વખતે પણ એમનામાં એવી તો કઈ વિશિષ્ટતા, એવા તો કયા વિશેષ ગુણો હોય છે કે દેવો તો છોડો, સ્વયં ઇન્દ્રો પણ દોડી દોડીને પ્રભુનો જન્મ મહોત્સવ કરવા આવે છે? જાણવું છે ને? તો ચાલો આજે આપણા આસન્ન ઉપકારી શાસન નાયક પ્રભુ વીરના જન્મ કલ્યાણક દિવસે આપણે સૌ મળીને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરેશ્વરજી મહારાજ સાહેબના પ્રવચનોના માધ્યમે જન્મ કલ્યાણકનું મહત્વ સમજીએ। અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્મા હોવે કલ્યાણકનો મહિમા સમજાવનારા આ ધર્મતીર્થની સ્થાપના કરી। ચૈત્ર સુદ તેરસનો દિવસ એટલે જેમના શાસન થકી આપણી બધી રીતે ઉન્નતિ, પ્રગતિ, વિકાસ થયો છે, જેમના થકી લાભો મેળવીને આપણે જીવનમાં સમૃદ્ધ થયા છીએ, એવા આપણા પરમોપકારી વીર પરમાત્માનો જન્મદિવસ કે જેને આપણે જન્મ કલ્યાણક કહીએ છીએ। તમને કલ્યાણક કોને કહેવાય? કલ્યાણકનો અર્થ શું? કલ્યાણક શબ્દ કોના માટેની મોનોપોલી છે એ બધું ખબર છે કે એમને એમ જ ભગવાનના જન્મ કલ્યાણકની ઉજવણી કરો છો? કલ્યાણક એટલે કલ્યાણને કરે તે કલ્યાણક, અને એમાં કલ્યાણ શબ્દનો અર્થ જે સતત તમને અને બીજાને આનંદ આપે એવો જે ભાવ, એવી જે પ્રવૃત્તિ, એવો જે પરિણામ, એવો જે ગુણ છે તેને જ કલ્યાણ કહેવાય। અને આવા ભાવો જેનામાં હોય તેના જ જીવન એટલે કે ગર્ભાવતાર, જન્મ, દીક્ષા, કેવલ જ્ઞાન અને નિર્વાણને કલ્યાણક કહેવાય। માત્ર અને માત્ર તીર્થંકરોના જીવનના જે મુખ્ય મુખ્ય ઘટના પ્રસંગો છે તેને જ આપણે કલ્યાણક કહીએ છીએ। તો આવું શા માટે? જેમ અરિહંતો ઈશ્વર છે તેમ સિદ્ધો પણ આપણા માટે ઈશ્વર તત્વ જ છે, છતાં સિદ્ધોના જન્મને કે તેના જીવન પ્રસંગોને શાસ્ત્ર કલ્યાણક નથી કહેતું। આવો ભેદભાવ કેમ? ઈશ્વર તરીકે અરિહંત અને સિદ્ધ બંનેની પૂજા, ભક્તિ, બહુમાન, ઉપાસના, આરાધના આપણે કરીએ છીએ, છતાં અરિહંતોના જીવન પ્રસંગોને કે તેમના સમગ્ર જીવનને કલ્યાણક કહીએ છીએ, અને સિદ્ધોના અંતિમ ભવના જીવન પ્રસંગોને કલ્યાણક નથી કહેતા। આનું શું કારણ? આવું બધું ક્યારેય વિચાર્યું છે? અંતિમ ભવમાં મોટે ભાગે તીર્થંકરો દેવલોકમાંથી જવે છે। ક્યારેક એવું બને કે શ્રેણીક રાજા જેવા તીર્થંકરો નરકમાંથી પણ માતાની કુક્ષીમાં આવે, જેમ સર્વાર્થ સિદ્ધ દેવલોકમાં ઋષભદેવ, ભરત, બાહુબલી, બ્રાહ્મી, સુંદરી આ બધા સાથે હતા। કાળક્રમે ઋષભદેવના ચેવન પછી તે બધાનો ક્રમશઃ જન્મ થયો, છતાં ભરતાદિના ચેવન, જન્મ, દીક્ષા, કેવલ જ્ઞાન કે નિર્વાણને કલ્યાણક નહીં કહીએ, માત્ર તીર્થંકરોના જ જન્મ આદિને કલ્યાણક કહીશું।
દરેક કલ્યાણકનું આટલું બધું મહત્વ કેમ છે? અરે, ઘણી વખત એવું પણ બને કે તીર્થંકરોનો આત્મા જે દેવલોકમાંથી જવે તેના કરતાં ઉપરના ચડિયાતા દેવલોકમાંથી બીજા ઉત્તમ પુરુષનું ચ્યવન થાય, છતાં પણ શાસ્ત્ર તેના માટે ચ્યવન કલ્યાણક નહીં બોલે. દાખલા તરીકે આવતી ચોવીસીના પ્રથમ તીર્થંકર શ્રેણિક મહારાજા નરકમાંથી ચ્યવન પામશે, તેમના બધા કલ્યાણક વીર પ્રભુ સમાન થશે. જ્યારે તેમના જ પ્રથમ ભાવિ ગણધર કુમારપાળ મહારાજા ભવનપતિ દેવલોકમાંથી જન્મશે. ટૂંકમાં, તીર્થંકર બનનારા આત્મા નરકમાંથી આવે તો પણ કલ્યાણક કહીશું, અને બીજા ઉત્તમ પુરુષો દેવલોકમાંથી આવશે તો પણ કલ્યાણક નહીં કહીએ. માટે તમારા મનમાં નિશ્ચિત થવું જોઈએ કે અરિહંતોના જીવનના જે મહત્વના ઘટના પ્રસંગો છે તેના માટે જ કલ્યાણક શબ્દની મોનોપોલી છે. પરંતુ આ મોનોપોલી પણ મેરિટ્સ સાપેક્ષ જ છે, જે વાત હવે આપણે કરીશું. કોઈ પણ જીવનો જન્મ એ કર્મના બંધનનું ચિહ્ન કે નિશાની છે. કર્મથી બંધાયેલા કાં પામર જીવો જન્મે છે અથવા તો સાધક જીવો જન્મે છે. કર્મના બંધનને કારણે જ જીવનો જન્મ છે. જન્મ એટલે જળ સ્થૂલ દેહ સાથેનો સંયોગ. કોઈ પણ જીવ કોઈ પણ જીવાયોનીમાં પસંદગીથી જન્મતો નથી. ગમે તે ભાવમાં જન્મ એ દુઃખની ખાણ છે. ચારેય ગતિની અપેક્ષાએ નરકમાં સૌથી વધારે દુઃખવાળો જન્મ છે. જન્મ જ બધા દુઃખનું મૂળ છે. તીર્થંકરોનો જન્મ પણ એકલો પુણ્યના ઉદયથી થાય છે તેવું શાસ્ત્ર નથી કહેતું. તેઓ આગલા ભાવનું ભરપૂર પુણ્ય સાથે લઈને આવે છે, પરંતુ તેમનો પણ જન્મ પાપકર્મના ઉદય વિના શક્ય જ નથી. તેમનો જન્મ પોતાના આત્માને અને જગતને મહાકલ્યાણનું કારણ છે, એટલે આપણે તેને કલ્યાણક કહીએ છીએ. પરંતુ તેટલા માત્રથી પાપના ઉદય વિના જન્મ ન થાય એમ ન કહેવાય. ટૂંકમાં, આ દુનિયામાં તીર્થંકરો, ગણધરો, ચક્રવર્તી, રાજા મહારાજા કે કોઈ પણ જન્મમાં પાપનો ઉદય કારણ છે જ તેમ સ્વીકારવું જ પડે. ત્રણ કાળમાં, ત્રણ લોકમાં કોઈ પણ જીવાયોનીમાં કોઈ પણ આત્મા માટે દુઃખ વિનાનો જન્મ અશક્ય છે. માટે જન્મ થવામાં પાપનો ઉદય માનવો અનિવાર્ય છે. પાપના ઉદયથી જન્મ થતો હોવા છતાં પણ વીર પ્રભુના જન્મની કલ્યાણક રૂપે ઉજવણી કરીએ છીએ શા માટે, તે હવે આપણે જોઈએ. પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી યુગભૂષણ સુરીજી વીર પ્રભુના જન્મ વખતના ભાવો કેવા વિશુદ્ધ છે તે બતાવતા જણાવે છે, ગત જન્મોની સાધનાના બળે જ્યવન વખતે વીર પ્રભુના આત્મા પરના પાપકારી ભાવ કરાવનાર કર્મનો ધ્વંસ નાશ થયેલો છે. જે કર્મમાં હવે એવી તાકાત બળ છે જ નહીં કે તેમની પાસે પાપના ભાવ કરાવી શકે. તે કર્મો વીર પ્રભુની પાસે લગ્ન આદિ પાપ પ્રવૃત્તિ ભલે કરાવે, પરંતુ તેમનો આત્મા ન ઈચ્છે છતાં પાપના ભાવો કરાવી જાય તેવું એક પણ તીવ્ર પાપ કર્મ વર્ધમાન કુમારના આત્મા પર નથી. જ્યારે આપણે જાગૃત સાવધાન રહીએ છતાં પાપના ભાવ કરાવી જાય તેવા અશુભ કર્મોના ઢગલા આપણા આત્મા ઉપર હાજર છે. પાપના ભાવો કરાવવાની તાકાત નષ્ટ થઈ ગઈ છે. એવા કર્મો સાથેનું માતાની કુક્ષીમાં વીર પ્રભુનું અંતિમ અવતરણ છે તે જ ચ્યવન કલ્યાણક છે. નૈસારના ભાવથી પ્રભુની મોહરાજા સાથેના યુદ્ધની શરૂઆત થઈ અને તે લડાઈનો ચરમ શિખર સુધી પહોંચાડનારો ભાવ એટલે વર્ધમાન કુમાર તરીકેનો
આ ધરાતલ પૃથ્વીતલ પરનો અંતિમ જન્મ અષાઢ સુદ છઠના ચ્યવનથી લઈને ચૈત્ર સુદ તેરસના જન્મ સુધીના સમયમાં પ્રભુને જે એકાંત મળ્યું એ એમના જીવનની સાધનામાં વેગ પ્રવેગ લાવવા માટેની એક અમૂલ્ય તક અવસર છે. ગર્ભમાં જેવું એકાંત તીર્થંકરોને મળે છે તેવું એકાંત હવે પછી જીવનમાં ક્યારેય મળવાનું નથી. બહારની દુનિયા સાથે સીધું કોઈ કનેક્શન નથી. ગર્ભાવસ્થામાં તીર્થંકરો આગલા ભવનું શાસ્ત્રજ્ઞાન એઝ ઇટ ઇઝ લઈને આવે છે. તે કોઈ સામાન્ય બાળક નથી, મહાજ્ઞાની મહાપ્રબુદ્ધ બાળક છે. પ્રબુદ્ધ વ્યક્તિને એકાંત પ્રાઇવેસી પણ મહાલાભનું કારણ છે. જ્યારે અબુજ વિકૃત માનસવાળાને એકાંત મહાઅકલ્યાણનું કારણ છે. નંદન મુનિ તરીકેના આગલા ત્રીજા ભાવથી જ તેમના આત્મામાં એવી વિશુદ્ધિ છે કે આ દુનિયામાં ગમે તેવા ખરાબ નિમિત્ત સંયોગ વ્યક્તિ મળે તો પણ અંશ માત્ર અશુભ ભાવ પ્રભુ કરતા નથી. તેમના દેહ ઇન્દ્રિય મનની તમામ શક્તિ શુભ ભાવ કરવામાં જ ઉપયોગમાં આવવાને કારણે જન્મથી જ તેમના જેટલો પવિત્ર દેહ જગતમાં બીજા કોઈનો નથી. આવા ઉત્કૃષ્ટ પવિત્ર દેહ સર્જનનો ઉપયોગ આત્માના શાંત ભાવોને પેદા કરવામાં અને તેમાં રમવામાં જ થશે. ગર્ભમાં 9 મહિના દરમિયાન તેમની આંતરિક સાધના ચાલુને ચાલુ જ છે. આવી ક્રિપલ્ડ અવસ્થામાં પણ વીર પ્રભુ ધર્મ ધ્યાન કરે છે. પ્રાણત દેવલોકના અસંખ્ય વર્ષોમાં પવિત્રતા વધતી જ રહી છે. તે પવિત્રતા લઈને પ્રભુ પહેલા દેવાનંદાની કુક્ષીમાં અને પછી ત્રિશલાદેવીની કુક્ષીમાં અવતર્યા છે. હજુ પ્રભુ ઈશ્વર નથી બન્યા, સાધક છે. ઈશ્વર બનવા માટેની સાધના ચાલુ છે. તે વખતના પ્રભુના વ્યક્તિત્વમાં એવા ગુણો, એવી પવિત્રતા, એવી અનાસક્તિ, એવો વૈરાગ્ય અને એવા શુભ ભાવો છે કે જે દેવલોકના મોટા મોટા ઇન્દ્રોમાં પણ નથી. માટે તેઓ પ્રભુ જન્મે ત્યારે દોડી દોડીને હરખભેર આવે છે અને પ્રભુનો જન્મ મહોત્સવ કરે છે. આમ વિચારો તો પ્રભુ ઇન્દ્રના સાધર્મિક છે. આ વાત કદાચ તમને ખબર નહીં હોય, પરંતુ દરેક તીર્થંકરો ઇન્દ્રો માટે સાધર્મિક કહેવાય. જુઓ, ઇન્દ્ર અને વર્ધમાન કુમાર બંને સંસારી છે, ગૃહસ્થ છે. બંનેને ક્ષયોક્ષમ ભાવનું સંકેત છે. બંનેને મતિ, શ્રુત અને અવધિ એમ ત્રણ સમ્યક જ્ઞાન છે. અત્યારના સૌધર્મેન્દ્ર પાસે 10 પૂર્વનું શાસ્ત્ર જ્ઞાન છે, જ્યારે પ્રભુ પાસે આજ્ઞા ભવનું 11 અંગનું શાસ્ત્ર જ્ઞાન છે. ઇન્દ્ર પાસે શાસ્ત્ર જ્ઞાન વધારે છે અને ભગવાન પાસે શાસ્ત્ર જ્ઞાન ઓછું છે. ઇન્દ્રો આખા મોટા મોટા દેવલોકના સ્વામી કે નાથ છે, જ્યારે વીર પ્રભુ કોઈ દેવલોકના સ્વામી છે. એટલે ભૌતિક ઐશ્વર્ય, રિદ્ધિ સિદ્ધિ પ્રભુ કરતા ઇન્દ્રો પાસે વધારે છે. સંસારમાં તમે કોને નમો? તમારાથી ઉપરનાને કે તમારાથી નીચેનાને? સૌધર્મેન્દ્ર પાસે જ્ઞાન, વૈભવ, સંપત્તિ પ્રભુ કરતા ચડિયાતા છે, છતાં તેઓ વીર પ્રભુ પાસે પોતાની જાતને પશુતુલ્ય બળદ રૂપે માને છે. માટે જ જન્મ અભિષેક વખતે સ્વયં બળદનું રૂપ ધારણ કરી અભિષેક કરે છે. શા માટે? આવું કોઈ દિવસ વિચાર્યું છે? કારણ તાજા જન્મેલા વર્ધમાન કુમારમાં જે ગુણો છે, ભવો ભવથી 5 ઇન્દ્રિયના ભોગો પ્રત્યેનો જે વૈરાગ્ય છે, નિર્વિકારીતા છે, સગ્ગી માને પણ પોતાના જ્ઞાનની ખબર ન પડે એવી જે ગંભીરતા છે, વિનય છે,
તે ઇન્દ્રમાં નથી. ભલે સંકિતી એવા ઇન્દ્રો ભોગને ખરાબ માને, છતાં તેમને ભોગની ઈચ્છા છે અને તેમાં પ્રવૃત્તિ પણ ચાલુ છે. ઇન્દ્રને ઇન્દ્રાણીની પરવશતા છે, તેનો રાગ આસક્તિ ને મોહ છે. જ્યારે પ્રભુને માતા પિતા, પત્ની, ભાઈ, બહેન કોઈના પ્રત્યે અપ્રશસ્ત રાગ નથી, છતાં ખૂબી એ છે કે જીવનભર સાથે રહે તો પણ સગા મા બાપને ખબર ન પડે કે અમારો એક પક્ષી રાગ છે. તીર્થંકરો જન્મથી જ એટલું ઉચિત વર્તન કરે કે કાયમ બધા ભ્રમમાં રહે. જ્યારે આપણને કોઈ સાથે જરાક સરખો વાંધો પડે તોય છૂપો ન જ રહે. ચરમ શરીરી અર્થાત આ ભાવમાં નક્કી સિદ્ધપદ પામનારા તરીકે જન્મનારા ઉત્તમ પુરુષો જન્મથી કે ચ્યવનથી જ પવિત્ર ગુણિયલ વ્યક્તિત્વ કે ઉત્તમતા લઈને આવે એવું જરૂરી નથી. જેમ કે દ્રઢ પ્રહારી, 6 મહિના પહેલા મહાભયંકર ગુંડો, અત્યાચારી, લૂંટફાટ કરનારો ચોર હતો, 6 મહિનામાં તો સાધના કરીને કેવળ જ્ઞાન પામી ગયા. તે હાલમાં સિદ્ધ તરીકે ઈશ્વર છે, પરંતુ કેવળ જ્ઞાન પામ્યાના 6 મહિના પહેલાં તેનામાં કેટલા દોષ, દુર્ગુણો, ખામી હતા. જ્યારે વીરપ્રભુનું જન્મથી જ પવિત્ર ગુણિયલ અનોખું વ્યક્તિત્વ હોવાથી તેમનો જન્મ કલ્યાણક રૂપ છે. વીરપ્રભુ ગર્ભાવસ્થાના 9 મહિનામાં શુભ ભાવોની ધારાની વૃદ્ધિ કરતા ગયા. ત્યારબાદ જ્યારે જન્મ લે છે તે વખતે આત્માની વિશુદ્ધિ, પવિત્રતા, ગુણો કંઈ ઘણા વધી ગયા હોય છે. વીરપ્રભુનો જન્મ એ ચ્યવન અવસ્થાની આંતરિક સાધના કરતા કઈ ગણા હાઈજમ્પ રૂપ છે. હવે આખી દુનિયા સાથેનો બહારથી સંપર્ક ચાલુ થવાનો, ગૃહસ્થ તરીકે સાંસારિક કર્તવ્યો અદા કરવા દ્વારા વિપુલ પુણ્યાનુબંધી પુણ્ય, કર્મ નિર્જરા, આત્મવિશુદ્ધિ થશે તે ગર્ભમાં શક્ય ન હતું. જ્યારે દેવલોકમાં સાધના સાથે જે સામગ્રી હતી તેના કરતાં ચ્યવન થતા વેત જ ગર્ભમાં સંગયણ બળ, મનોબળ, આત્મબળ વગેરે સામગ્રી એવી ઉત્તમ મળી કે સીધો સાધનામાં હાઈજમ્પ આવ્યો. આથી તેમના જન્મને સાધનામાં એક મોટો હાઈજમ્પ ગણીને ઉજવવામાં આવે છે. આમ તો પ્રભુનું આખું જીવન કલ્યાણકમય છે, તેમના જીવનની ક્ષણે ક્ષણ સ્વ પરના કલ્યાણ ઉત્કર્ષ માટે જ વપરાય છે. છતાંય વીરપ્રભુના જીવનની સાધનાના માઇલસ્ટોન રૂપ મુખ્ય 5 ઘટનાને કલ્યાણક રૂપે ઉજવાય છે. એટલે જ આ શાસનમાં તીર્થંકરોને છોડીને કોઈનાય જન્મદિવસની ઉજવણી નથી, ઇવન ગણધરોની પણ નહીં, કે જે તીર્થંકર પછીનું નેક્સ્ટ પ્રભાવક વ્યક્તિત્વ છે. કેમ કે જન્મ વખતે બધાનું વ્યક્તિત્વ પવિત્ર નથી હોતું. આમ તીર્થંકરોનો જન્મ પણ કર્મના ઉદયથી છે, માટે જન્મદિવસ તરીકે તેની જરા પણ મહત્તા નથી. છતાં આ જન્મ અનેક જન્મ મૃત્યુની રફતારમાંથી મુક્ત કરાવનારો છે. ભલે હરેક તીર્થંકરોનો જન્મ કર્મના ઉદયથી છે, પરંતુ તેઓ કર્મને પરવશ, પરાધીન કે પરતંત્ર નથી. કર્મ ક્યાંય તેમના પર કંટ્રોલ, કબજો, નિયંત્રણ કે સરસાઈ મેળવી શકતું નથી. એક અપેક્ષાએ ઇન્દ્ર જેવા ઇન્દ્રો સહિત આખું જગત કર્મના કંટ્રોલ, નિયંત્રણ હેઠળ કઠપૂતળીની જેમ નાચ કરે છે. તે કર્મ પર વીરપ્રભુનો કંટ્રોલ કે નિયંત્રણ છે. પ્રભુના મન ઉપર કર્મ ક્યાંય અશુભ અસર નથી કરી શકતું. અંતિમ ભાવમાં તીર્થંકરોના આત્મા પર ઉદયમાં આવતા મોહનીય આદિ પાપ કર્મોની પણ હંમેશા તેઓ શુભ અસર જ લેશે કે જેનાથી
આખા જગતનું એકાંતે કલ્યાણ થાય। આવા મહાસાધક વીર પ્રભુનો વિશ્વ વિજેતા બનવા માટેનો જન્મ કલ્યાણક રૂપ છે। વીર પ્રભુના જન્મની ફક્ત સમગ્ર પૃથ્વી પર કે દેવલોકમાં જ શુભ અસર થાય છે તેવું નથી, પરંતુ પ્રભુના ચ્યવન જન્મ આદિ બધા કલ્યાણકે નારકોને સુખ કે શાતાનો અહેસાસ અનુભવ થાય છે। પ્રભુના જન્મની વાતાવરણ ઉપર પણ કેવી શુભ અસર થાય છે તે જોઈએ। સર્વગ્રહો ઉચ્ચ સ્થાને હતા, પવન દક્ષિણ દિશાનો અને અનુકૂળ વાતો હતો, જયકારે શુભ શુકનો થતા હતા। પ્રભુ જ્યારે જન્મ્યા તે મહિનો પવિત્ર હતો, તે દિવસ ધન્ય બન્યો, તે નક્ષત્ર ઉત્તમ બન્યું, તે મુહૂર્ત શ્રેષ્ઠ હતો, તે પળ ધન્ય બની, તે ક્ષણ પવિત્ર બની કે જ્યારે શુભ શુકનો પૂર્વક વર્ધમાન કુમારનો જન્મ થયો। પુણ્યશાળી પ્રભુના પવિત્ર પુણ્ય પરમાણુની વિશ્વના ખૂણે ખૂણે અસર થાય છે। પ્રભુના જન્મોત્સવ વખતે તેમના પિતા સિદ્ધાર્થ રાજાએ કારાગૃહમાંથી સર્વ કેદીઓને છોડી મૂક્યા, તેવી રીતે અરિહંતનો જન્મ ભવ્ય પ્રાણીઓને ભવરૂપી જેલખાનામાંથી છોડાવનારો છે, માટે તે જન્મ કલ્યાણક રૂપ છે। અહીં સભામાંથી કોઈ પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીજીને પૂછે છે કે પ્રભુ તો ક્યારના જન્મીને મોક્ષે ચાલ્યા ગયા, તો આજના દિવસને તેની સાથે શું લિંક છે? તેનો જવાબ આપતા પૂજ્યશ્રી જણાવે છે, હા તમારી વાત સાચી છે, ભૂતકાળ કે ભૂતકાળની ઘટના ક્યારે વર્તમાન નથી બનતી। એ રીતે આશરે 2547 વર્ષ પહેલાં પ્રભુના જન્મ સમયે જે ગ્રહ નક્ષત્ર મુહૂર્તની ઉચ્ચ સ્થિતિ હતી તે એઝ ઇટ ઇઝ અત્યારે નથી, પરંતુ એઝ પર એસ્ટ્રોલોજી દરેક તિથિના ગ્રહોની સ્થિતિ બહુધા રિપીટ સાયકલ રૂપે ચાલતી હોય છે, માટે તેની નિયર અબાઉટ ગ્રહ સ્થિતિ હોવાથી આજના ચૈત્ર સુદ 13ના દિવસે આપણે જન્મ કલ્યાણક મનાવીએ છીએ। વીર પ્રભુ આદિ તીર્થંકરોના જન્મ સમય ઊંચામાં ઊંચો કાળ હોય છે, તેવો કાળ બીજાના જન્મ સમયે નથી હોતો। દાખલા તરીકે ઋષભદેવ અને સુમંગલા ભલે યુગલ તરીકે સાથે જન્મ્યા, પરંતુ ઋષભદેવના જન્મ સમયે જે ઉચ્ચ ગ્રહો નક્ષત્રોની સ્થિતિ હતી તે સુમંગલા વખતે ન હતી, કેમ કે એક ક્ષણ પણ બદલાય તો ગ્રહ સ્થિતિ બદલાઈ જાય છે। ભગવાનના જન્મ સમયે ગ્રહોની સ્થિતિ ઉચ્ચ પ્રકારની છે, એ એક નિમિત્ત કારણ છે, એટલા માત્રથી તેમનો જન્મ કલ્યાણક રૂપ નથી, પણ જન્મ સમયે પ્રભુ મહાવિરાગી અનાસક્ત નિર્વિકારિતા વગેરે અનેક અદ્વિતીય ગુણો અપ્રતિમ આત્મબળ અજોડ મનોબળ શ્રેષ્ઠ સંગયણ બળ અને તે બધામાં કળશરૂપ પવિત્રતાના નિધિ છે, માટે તેમનો જન્મ કલ્યાણક રૂપ છે। જે તીર્થંકરોના જન્મ આદિ કલ્યાણક પર્વોમાં નારકો પણ ક્ષણિક શાતાનો અનુભવ કરે છે, એવું જેનું પવિત્ર ગુણમય ઉત્તમોત્તમ જીવનચરિત્ર છે તેનું વર્ણન કરવા માટે કોણ સમર્થ છે? આવા ઉદ્ગારો પરમ પૂજ્ય કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્ર સુરીજી મહારાજ સાહેબના છે, તો પછી અમે ભગવાનના જન્મ સમયની ગુણગરિમાની સ્તુતિ કરવામાં ન્યાય ક્યાંથી આપી શકવાના? વીર પરમાત્માના જન્મ કલ્યાણકના મહાત્મ્યના શ્રવણથી તમારા અંતરમાં પણ આ પાપમય સંસારનો રાગ તૂટે અને દુઃખદાયી એવા આ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈને અજન્મા અશરીરી અનિન્દ્રિય અવસ્થાની પ્રાપ્તિના મનોરથ થાય એવી શુભમંગલ કામના। જન્મ મરણના વિષચક્રમાંથી
કાયમી છુટકારો આપનારો અપશ્ચિમ એટલે કે છેલ્લો જન્મ એ જન્મ કલ્યાણક શારીરિક માનસિક ઇન્દ્રિય સંબંધી તમામ પ્રકારના દુઃખમાંથી હંમેશ માટે મુક્ત કરી સુખના સાગરમાં તરબોળ થવા માટેની તકરૂપ તીર્થંકરોનો અંતિમ જન્મ એ જન્મ કલ્યાણક જય મહાવીર જય જિન શાસન જન્મદિવસ અને જન્મ કલ્યાણક વચ્ચેના આટલા મોટા અંતરને જાણ્યા પછી પ્રભુ વીરના જન્મ કલ્યાણકની ઉજવણી કરવા માટે આપ સૌ આતુર હશો પણ આ કોરોના આપણને અટકાવી દેશે છતાંય જો આપણા મનમાં પ્રભુ પ્રત્યે અને પ્રભુના શાસન પ્રત્યે અંતરનું સાચું સમર્પણ અને વફાદારી હોય તો આજે વીર પરમાત્માના જન્મ કલ્યાણક દિવસે પ્રભુના અને પ્રભુ શાસનના ઉપકારોને યાદ કરી ઋણ સ્વીકાર રૂપે એક સંકલ્પ કરવા જેવો કે શાસનના કાર્યમાં શક્તિ ગુપવ્યા વિના તન મન ધનથી સહાયક જરૂર બનીશ અને કદાચ તન મન ધનથી સહાયક ન બની શકું તો પણ શાસનને ધક્કો લાગે નુકસાન થાય એવું તો એક પણ કાર્ય હું મારા જીવનમાં નહીં જ કરું આટલો સંકલ્પ હશે તો પણ આપણે આજના દિવસને સાર્થક કર્યું કહેવાશે હવે આગળ પરમાત્મા ઋષભદેવના સેલ્ફ ડેવલપમેન્ટના ક્રમિક વિકાસને દર્શાવતા 13 ભવો અને સાથે શ્રેયાંશ કુમારે કરેલ આ અવસરપીણીમાં પ્રથમ સુપાત્રદાન અને તેના દ્વારા પ્રભુ ઋષભદેવનું વર્ષી તપનું પારણું વગેરે અનેક રહસ્યભરી વાતો સાથે આપણે ફરી મળીશું. સ્ટે ટ્યુન્ડ વિથ જ્યોત એપ.